હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે પવિત્ર કિચનમાં। ઉત્તરાયણ આવી રહી છે તો આપણે બજારમાં મળે તેવી રાજગરાની ચીક્કી ઘરે જ બનાવીશું। તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી। રાજગરાની ચીક્કી બનાવવા માટે હું એક પેન લઈશ, તેમાં 2 થી 3 ચમચી રાજગરો નાખીને ઉપર કોટનનું કપડું નાખીને આ રીતે ફેરવતા જશું અને બધા રાજગરાની ધાણી આ રીતે તૈયાર કરીશું। આ રીતે આપણે કોટનનું કપડું રાખીશું તો આપણી ધાણી સરસ ફૂટશે। આપણી રાજગરાની બધી ધાણી તૈયાર છે। હવે આપણે તેને ચારીને એક બાઉલમાં કાઢી લેશું। મેં અહીં 1 કપ કોલ્હાપુરી ગોળ અને 1.5 કપ તૈયાર કરેલી રાજગરાની ધાણી લીધી છે। રાજગરાની ચીક્કી બનાવવા માટે આપણે એક પેનમાં 1 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું। ગોળને મેં અહીંયા પહેલેથી જ ટુકડા કરી લીધા હતા, તે ગોળ આપણે પેનમાં નાખીશું। ગોળના નાના ટુકડા કરવાથી ગોળ ઝડપથી મેલ્ટ થઈ જાય છે। હવે આપણો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ગોળને હલાવતા રહેશું। આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, તેનો પાયો આવી ગયો છે તે ચેક કરવા માટે એક બાઉલમાં થોડું પાણી લઈને તેમાં મેલ્ટ થયેલો ગોળ નાખીને તેને આ રીતે ચેક કરી લઈશું। જો આપણો ગોળ આસાનીથી તૂટી જાય તો આપણો ગોળનો પાયો સરસ આવી ગયો હોય। આપણો ગોળનો પાયો તૈયાર છે। હવે આપણે તેમાં રાજગરાની ધાણી નાખીશું, પછી તેને મિક્સ કરી લેશું। રાજગરાની ચીક્કી બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આપણે તેને જે શેપ આપવો હોય તે રીતે આપણે તેને મોલ્ડ કરી લઈશું। મેં અહીંયા ગોળ શેપ આપ્યો છે। હવે આપણે તેને 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે તેને આ રીતે અનમોલ્ડ કરી લઈશું। તો તમે પણ ઉત્તરાયણ ઉપર રાજગરાની ચીક્કી બનાવજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારી રાજગરાની ચીક્કી કેવી બની હતી। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય બાય। અને નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ। બાય બાય।